વિન્ડોઝમાં મિત્રો આજે આપણે રિસાયકલ બિન એટલે શું તેના વિશે શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપ સ્ક્રીન પર જુઓ છો અમુક ફોલ્ડર બનાવેલ છે. હવે તે ફોલ્ડરમાંથી અમુક ફોલ્ડર આપણે ડિલીટ કરવા છે તો અહીં કીબોર્ડથી કંટ્રોલ કી પ્રેસ કરી રાખી માઉસથી જે ફોલ્ડર ડિલીટ કરવા હોય તે સિલેક્ટ કરવાના રહેશે. ત્યારબાદ કીબોર્ડની ડિલીટ કી પ્રેસ કરશો એટલે અહીં પૂછે છે આર યુ શ્યોર યુ વોન્ટ ટુ મૂવ ટુ ધ રિસાયકલ બિન, યસ ઓર નો. યસ આપશું. અહીં સ્ક્રીન પર રાઈટ સાઈડ મિનિમાઇઝ બટન આપેલ છે, ટાઇટલ બારમાં મિનિમાઇઝ બટન ઉપર ક્લિક કરશું અને ડેસ્કટોપ પર રિસાયકલ બિન ઓપ્શન આપેલ છે. રિસાયકલ બિન એટલે વન ટાઈપ ઓફ ડસ્ટબિન મિત્રો, વન ટાઈપ ઓફ ડસ્ટબિન એટલે કે કચરા ટોપલી. જે કંઈ ફાઇલ્સ કે ફોલ્ડર કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરશો તે તમામ ફાઇલ્સ ને ફોલ્ડર અહીં રિસાયકલ બિનમાં જમા થશે. હવે સપોઝ અહીં એક ફોલ્ડર પાછું રિપીટ લઈ જવું છે, જે આપણે જરૂર છે, ભૂલથી ડિલીટ થઈ ગયું છે, તો અહીં સિલેક્ટ કરી રિસ્ટોર ધીસ આઇટમ ઉપર ક્લિક કરશો એટલે તે ફોલ્ડર આપણા મૂળ ફોલ્ડરમાં વયું જશે. હવે અહીં સપોઝ આ હિરે નામનું ફોલ્ડર છે તે ડિલીટ કરવું છે તો અહીં કીબોર્ડથી અગેન ડિલીટ કરશો એટલે અહીં પૂછે છે આર યુ શ્યોર યુ વોન્ટ ટુ પરમેનન્ટલી ડિલીટ ધીસ ફોલ્ડર. આ ડિલીટ કરશો એટલે પરમેનન્ટ કાયમી ફોલ્ડર અહીં કોમ્પ્યુટરમાંથી ડિલીટ થઈ જશે. યસ આપશું. એક વખત મિત્રો રિસાયકલમાંથી ફોલ્ડર ડિલીટ કરી નાખશો પછી પાછું ફોલ્ડર આવી શકશે નહીં. તો અહીં ફરીથી રિપીટ કરું છું, અહીં ટાસ્ક બારની અંદર મલ્ટિપલ્સ ઓપરેટિંગ સિસ્ટમ અહીં બતાવશે. અહીં બંને ટાસ્કમાં, અહીં ટાસ્ક બારમાં બંને બતાવશે સ્ક્રીન. તો અહીં મૂળ આપણા ફોલ્ડરમાં જઈ જે ફોલ્ડર ડિલીટ કરવા હોય તે અહીં કીબોર્ડથી સિલેક્ટ કરી ફરી કીબોર્ડની ડિલીટ કી યસ આપશો એટલે તે તમામ ફોલ્ડર રિસાયકલ બિનમાં અહીં જશે. રિસાયકલ બિનમાં અહીં ક્લિક કરી જે ફોલ્ડર પાછા લઈ જવા છે, સપોઝ અહીં 2 ફોલ્ડર પાછા લઈ જવા છે તો કંટ્રોલ સાથે સિલેક્ટ કરી રિસ્ટોર ધ રિસાયકલ બિન અથવા તો માઉસથી રાઈટ ક્લિક કરી રિસ્ટોર કરશો એટલે તે ફોલ્ડર આપણા ફોલ્ડરમાં વયા જશે, પાછા રિસ્ટોર થઈ જશે. અને હવે સપોઝ અહીં આ ફોલ્ડર પરમેનન્ટ ડિલીટ કરવું છે તો અહીં સિલેક્ટ કરી ડિલીટ કરી યસ આપશો એટલે આ ફોલ્ડર પરમેનન્ટ ડિલીટ થઈ જશે. તો આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.